હેલો ફ્રેન્ડ્સ, અર્થ વિસ્તાર. દુઃખીના દુઃખની વાતો સુખી ના સમજી શકે. સુખી જો સમજે તો દુઃખ ના વિશ્વમાં ટકે. સામાન્ય અર્થ: દુઃખીના દુઃખની વાતો સુખી માણસ સમજી નથી શકતો. જો એ સમજી શકે તો દુઃખીનું દુઃખ આ વિશ્વમાં ટકી શકે નહીં. અર્થ વિસ્તાર. આ વિશ્વ સુખ દુઃખનો સરવાળો છે. વિશ્વમાં જેમ સુખી માણસો છે તેમ દુઃખી માણસોએ છે. સુખી માણસો એવા સુખમાં રાચતા હોય છે કે તેમને અનેક દુઃખી માણસોના દુઃખ દર્દ સમજાતા નથી. દુઃખની વેદના અનુભવની બાબત છે. જો સુખી લોકો દુઃખીઓના દુઃખ અનુભવી શકે, સમજી શકે તો જ તેમને પોતાના દુઃખ ગણી દૂર કરવાના પ્રયત્નો કરી શકે. પણ અફસોસની વાત તો એ છે કે સુખી માણસો દુઃખીઓના દુઃખ સમજી શકતા નથી, અથવા કહો કે સમજવાની તસ્દી લેતા નથી. સુખી લોકોની નજરમાં દુઃખી લોકો પાખંડી જણાય છે. જગતમાં સમાનતા લાવવી હોય, કલ્યાણ રાજ્ય લાવવું હોય તો ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુની ભાવના મૂર્તિમંત કરવી પડશે. આમ થશે તો જ સુખી લોકો દુઃખીઓના સાચા રાહબર બની શકશે. સુખી અને દુઃખી વચ્ચેની અસમાનતા જ્યારે ઓગળી જશે ત્યારે જ પૃથ્વી ઉપર સ્વર્ગ ઉતરી આવશે. જગતમાં વિશ્વ કલ્યાણ અને વસુદેવ કુટુંબકની ભાવના ચરિતાર્થ થશે. સાર: દુઃખીઓના દર્દને જ્યારે સુખી લોકો અનુભવી શકશે ત્યારે દુનિયામાં દુઃખ નામની કોઈ ચીજ જોવા મળશે નહીં. થેન્ક યુ.